नमस्कार, आप जो रहा छो समाचार सुपरफास्ट और हूँ छू आपने साथ हितवी। नजर करिए तमाम खबरों पर। बोटादना साणंगपुर कष्टभंजन मंदिर हनुमान जयंती निमित्ते साणंगपुर में विशेष यज्ञ करायु आयोजन। साणंगपुर सहित राज्य अनेक मंदिरों में वहली सवार थी भक्तों हनुमान दादा दर्शन करने उमटी पड़ा। साणंगपुर में भोजनालय उद्घाटन, गुजरात सौथी मोटा भोजनालय लोकार्पण। केन्द्रीय गृहमंत्री अमित शाह हस्ते करायु लोकार्पण। गैस के वीजड़ी नहीं पण ऑइल माध्यम थी रसोई बनशे, श्रीराम लखेली 17 लाख की वधु ईंटों में थयो उपयोग। बोटादना साणंगपुर में हनुमान जयंती की भव्य उजवणी। पवनपुत्र हनुमान जी की जय, श्रीराम ना नारा थी परिसर गूंजी उठ्यू। मंदिर परिसर में गदाकार की केक कट करवामां आवी। पंचमहालना जांबुघोड़ा पासेना पलिद्र झंड हनुमान मंदिरे उमटिया भावी भक्तों। 18 फूट थी बजरंग बली ने स्वयंभू मूर्तिना दर्शने उमटे छे हजारों भक्तों। हनुमान जयंती पर्व निमित्ते केक कापी ठेर ठेर भंडारा करायु आयोजन। अमदावादना केम्प हनुमान मंदिर में हनुमान जयंती की भव्य उजवणी। राम लक्ष्मण जानकी नाद थी मंदिर पण गूंजी उठ्यू। तो हनुमान जयंती निमित्ते खास 1000 किलो की बूंदी थी केक कराई तैयार। बूंदी साथ ड्राईफ्रूट पण धरावाया। अरवली साकरिया खाते गुजरात एकमात्र सूतेला हनुमानजी मंदिर वहली सवार थी मोटी संख्या में भक्तों घोड़ापूर उमटू। 51 किलो की केक बनावानी साथ 101 कुंडी मारुति नंदन यज्ञ और 56 भोग चढ़ावाया। गिरनारना जूनागढ़ भवना तलेटी में लंबे हनुमान खाते उजवणी। हनुमान जयंती पर दर्शन करने भक्तों घोड़ापूर। 21,000 लाडू भगवान ने धरावायो भोग। साणंगपुर मना मारा दादा मारी चालीसा अभियान ने सारो प्रतिसाद। देश विदेश में हजारों की संख्या में भक्तों हनुमान चालीसा लखी मोकली। कागड़ पर बटाका पर पांदड़ा सहित अनेक वस्तुओं पर चालीसा लखी मोकली। सुरेन्द्रनगर में आवेला चोटीला में श्रद्धालुओं घोड़ापुर। चामुंडा माताजी दर्शने श्रद्धालुओं उमटिया। चामुंडा माताजी ने करायो विशेष श्रृंगार। पंचमहाल पावागढ़ में चैत्री पूनम ने लईने भक्तों ने भीड़ जोवा मळी। वहेली सवारे मंगला आरती दर्शन करी भक्तों धन्यता अनुभवी। अंबाजी में हनुमानजी मंदिरे वहेली सवार थी भक्तों की भीड़ उमटी। हनुमानजी मंदिरे फळनो श्रृंगार करायो। हनुमान जयंती निमित्ते केक कापी आरती में मोटी संख्या में भक्तों उमटिया। महेसाणा ऊंझा उम्यधाम में भक्तों घोड़ापूर उमटू। चैत्री पूनम ने लईने मंदिर में भक्तों की भारी भीड़। भक्तों माताजी दर्शन करी धन्यता अनुभवी। अरवली में यात्राधाम शामळाजी खाते हजारों भक्तों उमटिया। पूर्णिमा निमित्ते भगवान शामळिया दर्शन माटे भक्तों की भीड़। मंदिर परिसर भक्तों थी उभरायो। हवामान विभागे मावठा की आगाही पाची खेंची। काल थी मावठा की शक्यता नहीं। 7 થી 10 એપ્રિલ सुधी नहीं पड़े मावठू। आज 3 जिला में मावठा की शक्यता। राजकोट, पोरबंदर, द्वारका में थशे मावठू। मावठा मारनी वच्चे खेडूतों माटे छे अहीं राहतना समाचार। कृषि मंत्री राघवजी पटेल निवेदन। राज्य में 150 तालुका में वरसाद नोंधायो छे। टूंक समय में खेडूतों ने नुकसान सहाय मिली शके छे। रिपोर्ट तैयार थता सीएम ने रिपोर्ट रजू कराशे। साबरकांठा अहमदनगर मोतीपुरा सर्कल पास अकस्मात। मोतीपुरा विस्तार में नास्ता की दुकान में इको गाड़ी घुसी। गाड़ी में सवार दंपति और नाना बाळक पर गरम तेल पड़वा दाझ्या। होटल पर काम करता मजूर ने गंभीर इजा। होटल पर वधु लोकोनी अवर जवर न होवाथी मोटी जानहानि टळी। अकस्मात की घटना सीसीटीवी में कैद। इजाग्रस्तो सारवार हेठळ। वडोदरा में गमखार अकस्मात सीसीटीवी में कैद। दीपिका गार्डन पास बे बाइक वच्चे थयो अकस्मात। अकस्मात में एक की मौत। करेलीबाग पुलिस गुनो नोंधी तपास शुरू करी। सूरत डिंडोली विस्तार में हिट एंड रन की घटना। आरोपी की कराई धरपकड़। 2 दिवस अगाउ कार चालके लारी धारक ने अड़फेटे लेता युवक मौत। राजकोट जतपुर जूनागढ़ रोड पर स्कूटी में आग। गैस वेल्डिंग की दुकान ने स्कूटी में आग। पेट्रोल की टांकी गैस वेल्डिंग समय घटना। आग लगता स्कूटी बढ़ी ने खाक। फायर फाइटरे आग काबू में लीधी। अमदावाद सोला में स्कूलवान में आग। सोला सरदार पटेल गार्डन रोड पर आग की घटना। शॉर्ट सर्किट कारण आग। ड्राइवर की समय सूचकता की जानहानि टळी। महेसाणा कड़ी में फरी एक बार डॉलर वरसाद। कासवा गा गोगा महाराज प्राण प्रतिष्ठा महोत्सव। लोक गायक अर्थदान गढ़वी डायरा में डॉलर वरसाद।
ભાવનગરના યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી. પેપર લીક બાદ માહિતી ન આપવા બદલ દંડ. રજિસ્ટ્રાર કૌશિક ભટ્ટને 10,000નો દંડ કરાયો. રાજ્ય માહિતી આયોગે ફટકાર્યો દંડ. અરજદારને માહિતી ન આપતા થઈ હતી અપીલ. રાજકોટના જામકંડોરણામાં રિવરફ્રન્ટની હાલત દયનીય. 9 કરોડના ખર્ચે બનેલા રિવરફ્રન્ટની યોગ્ય સાચવણીના અભાવે ગંદકી થયાનો સ્થાનિકોનો આક્ષેપ. વોકવે પર ઘાસ ઉગી નીકળ્યા તો પાણીમાં સિવાળના ધરશો દેખાય. લોન આપવાના બહાને છેતરપિંડીનું મોટું કૌભાંડ. વડોદરામાં ભેજાબાજોની લાખો રૂપિયાની ઠગાઈ. 1 કરોડની લોન આપવાના બહાને 20 લાખ પડાવ્યા. ભેજાબાજોએ ફિલ્મી ઢબે આચરી હતી છેતરપિંડી. બોટાદમાં અત્યાધુનિક ભોજનાલયનું લોકાર્પણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રહ્યા હાજર. કાર્યક્રમમાં અમિત શાહે કોંગ્રેસ પર કર્યા પ્રહાર. બીજેપીને 2 સીટ મળી ત્યારે કોંગ્રેસ કટાક્ષ કર્યો. આજે દાદાના આશીર્વાદથી દેશની સેવા કરીએ છીએ. આણંદના ખંભાતમાં આવેલા રોક મ્યુઝિયમમાં ખંડેર હાલતમાં અત્યારે જોવા મળ્યું. યોગ્ય સાચવણીના અભાવે મ્યુઝિયમની ખાસ્તા હાલત. ધારાસભ્ય ચિરાગ પટેલે મ્યુઝિયમનો હાલ જાણવા લીધી રૂબરૂ મુલાકાત. તંત્ર યોગ્ય પગલાં લે તેવી માંગ. આજે છે ભાજપનો 44મો સ્થાપના દિવસ. પીએમ મોદીએ કાર્યકરોને સંબોધન કરતા વિપક્ષ પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, નફરતથી ભરેલા લોકો આજે જુઠ્ઠાણા ફેલાવી રહ્યા છે. એ લોકોને ખબર નથી કે જનતા કમળની રક્ષા કરે છે. ભાજપના સ્થાપના દિવસે 10 લાખ બુથ કાર્યકરોને પ્રધાનમંત્રી મોદીએ કર્યું સંબોધન. 6 થી 14 એપ્રિલ સુધી સામાજિક ન્યાય સપ્તાહ મનાવશે ભાજપ. 8 એપ્રિલે ચેન્નાઈ એરપોર્ટના નવા ઇન્ટિગ્રેટેડ ટર્મિનલ બિલ્ડિંગનું કરશે ઉદઘાટન. પ્રધાનમંત્રી મોદી કરશે ઉદઘાટન. 1260 કરોડના ખર્ચે તૈયાર થયેલા ટર્મિનલનું કરાશે ઉદઘાટન. મહેસાણામાં નકલી જીરાના સેમ્પલમાં મોટો ખુલાસો. રિપોર્ટમાં જીરું આરોગ્ય માટે હાનિકારક સાબિત થયું. ઓક્ટોબરમાં ઊંઝાના કામલી નજીક પાડ્યા હતા દરોડા. ગોડાઉનમાં દરોડા સમયે પકડાયું હતું નકલી જીરું. ગાંધીનગરમાં ચીફ એડિશનલ પ્લાનરનું રાજીનામું. વીડી વાઘેલાએ 3 દિવસ પહેલા રાજીનામું આપ્યું. ન્યૂઝ 18ની વાતચીતમાં વાઘેલાએ કર્યો ખુલાસો. અંગત કારણોસર રાજીનામું આપ્યું. સાબરકાંઠાની મતનગર સાબરડેરીમાં પ્રાકૃતિક કૃષિ સંવાદ. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં કૃષિ સંવાદ. 1200 ખેડૂતો સાથે તેઓએ કર્યો વાર્તાલાપ. નર્મદા પરિક્રમામાં સચિવે કલેક્ટર સહિતના અધિકારીઓ સાથે નર્મદા પરિક્રમા રૂટની મુલાકાત લીધી. રાત્રિ દરમિયાન પાણી વ્યવસ્થા કરવા કડક સૂચના આપી. અગાઉ રજા દરમિયાન શ્રદ્ધાળુઓની ભીડ વધતા કેટલાક શ્રદ્ધાળુઓ થયા હતા બેભાન. વલસાડના માછીમાર યુવાનની અનોખી કળા બની આજીવિકાનું સાધન. લાકડામાંથી જહાજની આવેહુ પ્રતિકૃતિ બનાવી પંથકમાં મેળવી નામના. કોરોનાકાળમાં મહારત હાંસલ કરી યુવાન ચલાવી રહ્યું છે પોતાનું ઉતરાણ. જુનિયર ક્લાર્ક પેપર લીક કેસમાં વધુ ધરપકડ. ગુજરાત એટીએસે વધુ 10 આરોપીઓને પકડ્યા. અગાઉ કેસમાં 15 આરોપીઓની થઈ છે ધરપકડ. તેલંગણાથી પરીક્ષાનું પેપર લીક થયું હતું. વલસાડના વાપીમાં શાહ પેપર મિલમાં આઈટીના ગરૂડા. પેપર મિલ સહિત સંબંધિત સ્થળો પર સર્ચ ઓપરેશન. ટીમ સાથે મહારાષ્ટ્ર પોલીસનો પણ કાફલો જોડાયો. સુરતના ફ્રૂટ માર્કેટમાં આરોગ્ય વિભાગના દરોડા. પાવડરથી પકવેલી કેરી અંગે તપાસ. પાવડરથી પકવેલી કેરી હશે તો દંડ ફટકારવામાં આવશે. રાજ્યમાં તેલના ભાવમાં ફરીકવાર વધારો. સિંગ તેલના ભાવમાં 30 રૂપિયાનો વધારો. કપાસ તેલના ડબ્બામાં 15 રૂપિયાનો થયો વધારો. રાજકોટમાં જેતપુર માર્કેટયાર્ડ આજે બંધ. હનુમાન જયંતિના તહેવારને લઈને માર્કેટયાર્ડ બંધ. વેપારી એસોસિએશન અને મજૂર વર્ગની માંગને ધ્યાનમાં રાખી નિર્ણય લેવાયો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીજા સત્રની પરીક્ષાનો પ્રારંભ. 51 કોર્સના 51,184 વિદ્યાર્થીઓ 132 કેન્દ્રો પર આપી રહ્યા છે પરીક્ષા. જે તે કોલેજના આચાર્ય અને ઓનલાઈન મોકલાઈ રહ્યા છે પેપર્સ. પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા પ્રયાસ. મહેસાણા પોલીસ સ્ટેશનમાં નિવૃત્ત સરકારી કર્મચારીનું મોત. ઇન્કવાયરી માટે આવેલા પૂર્વ કર્મચારીનું મોત. આરસીસી રૂમના ખોટા ટેસ્ટિંગ સર્ટી અંગેનો હતો કેસ. પોલીસ સ્ટેશને પહોંચતા 5 જ મિનિટમાં આવ્યો હતો હાર્ટ એટેક. જામનગરના ધ્રોલમાં પતિએ પત્નીનું ગળું દબાવીને હત્યા કરી. પતિએ ચારિત્ર પર શંકા રાખીને કરી હત્યા. પતિએ તેની પત્નીના મૃતદેહને પોતાના ઘરના ફળિયામાં દાટ્યો. રાજકોટના જેતપુરમાં વકીલ અને બુટલેગર વચ્ચે મારામારી. જૂની અદાવતમાં વકીલ અને તેના પરિવાર પર હુમલાનો આક્ષેપ. મારામારીની ઘટનામાં 6 લોકો ઘાયલ. વકીલે દારૂના વેચાણ અંગે કરી હતી ફરિયાદ.
રાજકોટના જેતપુરમાં પીછડીયા ટોલ નાકા પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત. કાર ચાલકે ટક્કર મારતા બાઇક સવાર ગંભીર રીતે ઘાયલ. અકસ્માત બાદ કાર ચાલક ફરાર. બનાસકાંઠાના વાવમાં એટીએમમાં મહિલાએ કરી ચોરી. ખેડૂતની નજર ચૂકવીને 40,000ની ચોરી કરી ફરાર. વૃદ્ધ પાસવર્ડ બદલી રહ્યા હતા તે દરમિયાન મહિલાએ કરી ચોરી. પંચમહાલના રતનપુરામાં વૃદ્ધને મોતને ઘાટ ઉતારી દેવાયો. લગ્નની જાનમાં નાચી રહેલા લોકો પર ઠંડુ પીળું નાખવાની ના પાડતા કર્યો હુમલો. યુવકે વૃદ્ધ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરતા થયું મોત. રાજકોટમાં રૈયા રોડ પર આંગળિયા પેઢીમાં ચોરી. આંગળિયા પેઢીમાંથી 4,00,000ની ચોરી કરી ફરાર. તસ્કરો આંગળિયાનું ડીવીઆર પણ ચોરી કરી ફરાર થયા. ગાંધીગ્રામ પોલીસે આ અંગે તપાસ શરૂ કરી. સુરતમાં રિક્ષાના પેસેન્જરના સ્વાંગમાં લોકોને લૂંટતી ગેંગના સભ્યો ઝડપાયા. 3 રીઢા ગુનેગારની ધરપકડ. ત્રણે પાસેથી 2 રિક્ષા, 55,000 રૂપિયા રોકડા અને 1 સ્પોર્ટ્સ બાઇક મળી 2,00,000થી વધુનો મુદ્દામાલ કરાયો જપ્ત. અમદાવાદમાં ગુંડા તત્વોના ત્રાસથી આપઘાતનો પ્રયાસ. વિવેકાનંદનગરમાં યુવકે વિડીયો બનાવી દવા ગટગટાવી. સોશિયલ મીડિયામાં કમેન્ટ કરવા બાબતે આપ્યો ત્રાસ. વિડીયો બનાવી યુવકે બે લોકો સામે લગાવ્યા આક્ષેપ. વડોદરાના પાદરાના ચોકસી ચેમ્બર પાસે આવેલા મેડિકલ સ્ટોરમાં ભીષણ આગ. રહેણાંક વિસ્તારની દુકાનમાં આગ લાગવાથી લોકોમાં ભય. ફાયર ફાઇટરની ટીમ ઘટનાસ્થળે. ખેડા રોડ પર છરીની અણીએ ટ્રક ચાલક પાસે લૂંટ. રેલવે ઓવરબ્રિજ પાસે 3 લૂંટારૂએ ટ્રકને આંતરી કરી હતી લૂંટ. કુલ 13,200ના મતદાનની ચલાવી લૂંટ. ભરૂચના દહેજમાં સફાઈકર્મીના મોતનો મામલો. દુર્ઘટના બાદ તલાટીના ફરજ પરથી મોકૂફ કરાયા. એટ્રોસિટી, માનવ વધ સહિતની આઈપીસીની કલમ હેઠળ કાર્યવાહી કરાઈ. અમદાવાદના રિકોલમાં 22 મોબાઇલ ફોનની લૂંટ. 3 મુકાનધારી શખ્સોએ છરીની અણીએ લૂંટ કરી. નિકોલ પોલીસે રોકડ અને મોબાઇલની લૂંટ કરનારા શખ્સોની તપાસ હાથ ધરી. અમદાવાદના વાડજમાં યુવક પર હુમલો કરાયો. હથિયારથી હુમલો કરતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ. અંગત દાવતમાં કરાયો હુમલો. પોલીસે વધુ તપાસ હાથ ધરી. રાજકોટમાં બેડી ચોકડી પાસે અકસ્માત. I-20 કાર ચાલકે હાઇવે પરની દુકાનમાં કાર ઘુસાડી. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. પોલીસે તપાસ હાથ ધરી. ભરૂચના દયાદરા રેલવે ફાટક પર ગંભીર અકસ્માત. ફાટક ખુલ્લી હોવાથી ટ્રેન અને ટ્રેલરનો અકસ્માત. અકસ્માતમાં ટ્રેલર રોડની છે ખાબક્યું. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. દ્વારકામાં છૂટા હાથી અને કાર વચ્ચે અકસ્માત. એક મહિલાને ગંભીર ઇજા. મહિલાને સારવાર અર્થે ખસેડાઈ. સુરત બારડોલીના શાસ્ત્રી રોડ પર આગની ઘટના. ખાનગી હોસ્પિટલ સામે વીજ કંપનીના ટ્રાન્સફોર્મરમાં આગ લાગી. વીજ કંપનીના કર્મચારીએ વીજ પાવર બંધ કર્યો. બારડોલી ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. રાજકોટના જેતપુરમાં આગ. જૂનાગઢ રોડ પર આવેલા જય ખોડિયાર ક્રિએશનમાં આગ. પીજીવીસીએલના મીટર રૂમમાં લાગી આગ. સદનસીબે જાનહાની ટાળી. પદ્મશ્રી મળવા બદલ શાહ રશીદ અહમદ કાદરીએ પીએમ મોદીનો માન્યો આભાર. કહ્યું 10 વર્ષ પ્રયત્ન કર્યા છતાં યુપીએ સરકારે ન કર્યું સન્માન. આશા ન હતી કે ભાજપ સરકાર સન્માન આપશે, પરંતુ ભાજપે મને ખોટું સાબિત કર્યું. રાજસ્થાનના કોટામાં ખેલ મહોત્સવના પોસ્ટરનું કરાયું વિમોચન. લોકસભાના સ્પીકર ઓમ બિરલા અને કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે કર્યું વિમોચન. ભારતીય ઓલિમ્પિક સંઘની અધ્યક્ષ પીટી ઉષાએ પણ આપી હાજરી. દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મુસ્લિમ સંગઠનોના પ્રતિનિધિમંડળની કરી મુલાકાત. હિંસા, મોબ લિંચિંગ સહિત 14 મુદ્દાઓ પર કરી ચર્ચા. દિલ્હીના જહાંગીરપુરીમાં પોલીસે વધારી સુરક્ષા. હનુમાન જયંતિ નિમિત્તે શોભાયાત્રા યોજવા પર ન અપાઈ અનુમતિ. સમગ્ર વિસ્તારમાં પોલીસ તૈનાત કરાઈ. હનુમાન જન્મોત્સવ નિમિત્તે સીએપીએફ તૈનાત કરાઈ. કોલકાતા, હુગલી અને બેરકપુરમાં સીએપીએફની 3 ટુકડીઓ તૈનાત. રામનવમીના પશ્ચિમ બંગાળમાં થયેલી હિંસાના કારણે લેવાયો નિર્ણય. તેલંગણાના બીજેપીના અધ્યક્ષની ધરપકડ થતા થયો હોબાળો. ભાજપના કાર્યકરોએ કર્યો વિરોધ. સંજય બંદીની ધરપકડ પર ભાજપ સંસદમાં વિશેષાધિકાર પ્રસ્તાવ લાવશે. તેલંગણાના ભાજપ અધ્યક્ષની ધરપકડ થતા કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે તેલંગણા સરકાર પર સાધ્યા નિશાન. ટ્વીટ કરીને કહ્યું કે સરકારે ખોટી રીતે કરી છે ધરપકડ. સીએમ અને તેમના સંબંધીઓ પર શરાબ કૌભાંડ સહિત ભ્રષ્ટાચાર કરવાનો લગાવ્યો આરોપ. પશ્ચિમ બંગાળના હાવડામાં રામનવમી નિમિત્તે હથિયાર લહેરાવનાર આરોપીની પોલીસે બિહારના મુંગેરથી કરી ધરપકડ. દરોડા સમયે આરોપીના ઘરમાંથી જપ્ત કરાઈ પિસ્તોલ. પશ્ચિમ બંગાળમાં થયેલી હિંસા અંગે ભાજપે સાધ્યા મમતા સરકાર પર નિશાન. ભાજપના નેતાઓએ હુગલીમાં પોલીસ કમિશનર સાથે કરી મુલાકાત. હિંસા મામલે કાર્યવાહી કરવાની કરી માંગ.
દિલ્હીમાં દારૂ કભાન અંગે મનીષ સિસોદિયા રાઉજ કોર્ટમાં હાજર થયા. કોર્ટે જામીન અરજી પર 12 એપ્રિલે કરશે સુનાવણી. ઉમેશ પાલ હત્યાકાંડમાં થયો મોટો ખુલાસો. હત્યા માટે ડઝનથી વધુ આઈફોનનો કરાયો હતો ઉપયોગ. કોડવડમાં બનાવાઈ હતી તમામ આઈડી. ઉમેશ પાલ હત્યાકાંડમાં અતિકના બહેનની થઈ શકે છે ધરપકડ. શૂટરોને ફરાર કરવાનો લગાવાયો છે આરોપ. શૂટઆઉટના આગલા દિવસે મેરઠથી પ્રયાગરાજ પહોંચી હતી અતિકની બહેન. ઉમેશ પાલ હત્યાકાંડમાં શૂટર સાથેની પૂછપરછમાં થયો મોટો ખુલાસો. અતિકની ઓફિસમાંથી 72,62,000 રૂપિયા અંગે મળી જાણકારી. અતિકની પત્ની શાઇસ્તા પરવીને શૂટર્સને આપ્યા હતા પૈસા. તો મહત્વના બ્રેકિંગ સામે આવી રહ્યા છે. વડોદરાથી ચાંપતા બંદોબસ્તની વચ્ચે હનુમાન જયંતીની શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રાને લઈને પોલીસ એલર્ટ. શોભાયાત્રા પર ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવી રહી છે. 1 DG 2 DCP સહિત પોલીસ કાફલો તૈનાત છે. હનુમાન જયંતીના દિવસે આજે શોભાયાત્રાનું આયોજન છે. વડોદરામાં 1 સાથે 2 શોભાયાત્રા નીકળી અને જેના પર પોલીસ દ્વારા બાદ નજર રાખવામાં આવી રહી છે. ડ્રોન કેમેરાથી પણ નજર રાખવામાં આવી રહી છે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેના માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. 1 DG અને 2 DCP સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત કરાયો છે. તો શી ટીમ પણ તૈયાર કરાઈ છે અને જે પણ તમામ વિસ્તારોમાં સ્ટેન્ડ બાય પર છે. હનુમાન જયંતીને લઈને પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. રામનવમીના દિવસે થયેલા પથ્થરમારા જેવી ઘટના ન બને તેને લઈને વડોદરામાં મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. હનુમાન જયંતીને લઈને પોલીસ એલર્ટ થઈ છે. 1 DG 2 DCP સહિત પોલીસ કાફલો તૈનાત કરાયો છે. વધુ વિગત મેળવીશું. અમારી સાથે વડોદરાથી સંવાદદાતા ઋત્વિજ અહીંયા સીધા જોડાઈ ચૂક્યા છે. ઋત્વિજ, જે રીતે આજે આ શોભાયાત્રા નીકળે છે હનુમાન જયંતીના દિવસે અને મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો છે, હાલ શું પરિસ્થિતિ ત્યાં જોવા મળી રહી છે? જી એટલી, હાલ આપ જોઈ શકો છો અહીં જે શોભાયાત્રા નીકળી રહી છે, લગભગ 1.5 કલાક જેટલો સમય થયો છે અને 1.5 કિલોમીટર જેટલું અંતર પણ કાપી લીધું છે. શોભાયાત્રા હાલ અહીંથી પસાર થઈ રહી છે, જે ફતેપુરા જે 4 રસ્તા હતા ત્યાંથી નીકળીને હવે દરવાજા તરફ જઈ રહી છે. જો કે જે દિવસે રામનવમીના દિવસે જે પ્રકારે બનાવ બન્યો હતો, ત્યારબાદ કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. તમામ જગ્યાએ પૂરતો પોલીસ સ્ટાફ તૈનાત કરી દેવામાં આવ્યો છે અને જોઈ શકો છો પૂરા બેરીકેટિંગ સાથે આ જે શોભાયાત્રા છે તે હાલમાં નીકળી રહી છે. પોલીસ સ્ટાફ પણ અહીં તૈનાત કરી દેવામાં આવ્યો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ SRPના જવાનો, સ્થાનિક પોલીસનો મોટી સંખ્યામાં કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. ઉપરાંત મહિલા પોલીસ પણ આ બંદોબસ્તની અંદર જોડાયેલી છે. બીજી તરફ આપ જોઈ શકો છો CCTV કેમેરાથી પણ ખાસ નજર રાખવામાં આવી રહી છે અને ડ્રોનથી જે વિસ્તાર રૂટ છે તે સમગ્ર રૂટ ઉપર ડ્રોનથી પણ બાજ નજર રાખવામાં આવી રહી છે. ધાબા પોઈન્ટ પણ ગોઠવી દેવામાં આવ્યા છે અને પોલીસ તમામ ગતિવિધિઓ પર હાલમાં નજર રાખવામાં આવી રહી છે. અને આપ જોઈ શકો છો હાલમાં જે શોભાયાત્રાની અંદર મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે અને જય શ્રી રામના નારા સાથે આજે સમગ્ર વાતાવરણ છે તે ભક્તિમય બન્યું છે. કારણ કે આજે શોભાયાત્રા દર વર્ષે નીકળતી હોય છે અને માહોલ અલગ જ હોય છે, ભક્તિમય માહોલ જોવા મળતો હોય છે. પરંતુ જે રામનવમીના દિવસે બનાવ બન્યો હતો, ત્યારબાદ કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટેની તકેદારી ખાસ પોલીસ સ્ટાફ દ્વારા રાખવામાં આવી રહી છે. કેટલાય દિવસથી પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું. ઉપરાંત પોલીસ દ્વારા ડ્રોનથી પણ તમામ ગતિવિધિઓ પર નજર રાખવામાં આવતી હતી, એટલે પોલીસે તમામ તકેદારી પણ રાખી છે. બીજી તરફ કોમી એકતાના ભાગ સ્વરૂપે અહીં જે મુસ્લિમ સમાજ દ્વારા ખાસ જે શોભાયાત્રા છે તેનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, જે પણ આપ દ્રશ્યની અંદર હાલમાં જોઈ શકો છો. એક કોમી એકતાનો મેસેજ જાય તે માટેનો આ એક પ્રયાસ હતો અને તેના ભાગ સ્વરૂપે હાલમાં આજે શોભાયાત્રા છે તેનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને તમામ જે લોકો છે તેઓને એક કોમી એકતા જળવાઈ રહે, સૌ હળીમળીને રહે તે માટેનો એક મેસેજ પણ આપવામાં આવી રહ્યો છે. એટલે શોભાયાત્રા શાંતિથી પૂર્ણ થાય તે માટેના પોલીસના પ્રયત્નો રહેલા છે અને પોલીસ દ્વારા હાલમાં તે માટે જળબેસલાક બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. જે હેતુ બિલકુલ ઋત્વિજ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે રીતે અત્યારે આ શોભાયાત્રા નીકળી રહી છે, પોલીસનો ચાંપતો બંદોબસ્ત તો છે જ, પરંતુ ત્યારે ખૂબ જ સુંદર રીતે આ શોભાયાત્રા નીકળી રહી છે. લોકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અત્યારે આ શોભાયાત્રામાં જોડાયા છે. તમામ લોકોમાં શોભાયાત્રાના પગલે, હનુમાન જયંતીના પગલે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હવે નજર અન્ય સુપરફાસ્ટ ખબરો પર.
બિહારના સાસારામમાં થયેલી હિંસા સામે પોલીસે હાથ ધરી કાર્યવાહી, અત્યાર સુધી 57 લોકોની પોલીસે કરી છે ધરપકડ. બિહારમાં થયેલી હિંસાની તપાસ સમયે પોલીસને મળ્યા અનેક ઇલેક્ટ્રોનિક સબૂત. બિહાર શરીફ અને સાસારામમાં હિંસા પહેલા અને હિંસા દરમિયાન એક્ટિવ હતા અનેક વોટ્સએપ ગ્રુપ. બિહાર હિંસા અંગે વિધાનસભામાં થયો હોબાળો. ભાજપે નીતિશ સરકાર પર આરોપીઓને બચાવવાના કર્યા આક્ષેપ. નીતિશકુમારે કહ્યું, ઇરાદાપૂર્વક કરાવાઈ હતી હિંસા. મહારાષ્ટ્રના અહમદનગરના બે જૂથ વચ્ચે થઈ મારામારી ઘટનામાં 4 લોકો ઇજાગ્રસ્ત થયા. પોલીસે 16 આરોપીની કરી ધરપકડ. કેન્દ્રીય તપાસ એજન્સીઓના દુરૂપયોગ અંગેની અરજી પર સુનાવણી કરવા અંગે સુપ્રીમ કોર્ટે કર્યો ઇન્કાર. કહ્યું, નેતાઓ માટે ન બની શકે અલગ નિયમ. 14 વિપક્ષી દળોએ કરી હતી અરજી. યુનાઇટેડ નેશન્સ સ્ટેટિસ્ટિક કમિટીની ચૂંટણીમાં ભારતનો વિજય. ભારતને મળ્યા 46 વોટ, ચીનને મળ્યા 19 વોટ. વિદેશ મંત્રી એસ જયશંકરે જીત અંગે વ્યક્ત કરી ખુશી. કિરણના અટાપડી મધુબોમ્બ લિન્ચિંગ મામલે 14 આરોપીઓને દોષિત જાહેર કરાયા. એસસી એસટી કોર્ટ કરશે સજાનું એલાન. કેરળ ટ્રેન આગ મામલે એનઆઈએ શરૂ કરી તપાસ. કુર્ણૂર રેલવે સ્ટેશન ઉપર એનઆઈએની ટીમ ટ્રેનના ડબ્બાની કરી રહી છે તપાસ. કેરળ ટ્રેનમાં આગની ઘટનાનો કનેક્શનનો દિલ્હીના શાહીનબાગમાં સામે આવ્યો. કેરળ એટીએસએ આરોપી શાહરૂખના ઘરે પહોંચી પૂછપરછ કરી. મહારાષ્ટ્ર પોલીસે રત્નાગીરીથી કરી હતી આરોપીની ધરપકડ. કેરળ ટ્રેન અગ્નિકાંડના આરોપી શાહરૂખ સૈફને આજે કોઝિકોડ કોર્ટમાં રજૂ કરાશે. દિલ્હીના શાહીનબાગનો રહેવાસી છે આરોપી. ટ્રેનમાં 7-8 લોકોએ પેટ્રોલ છાંટીને લગાવી હતી આગ. મહારાષ્ટ્ર પોલીસે કેરળ પોલીસને સોંપ્યો ટ્રેનમાં આગ લગાવનાર આરોપી. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આરોપી શાહરૂખે ટ્રેનમાં આગ લગાવ્યાની કરી કબૂલાત. બિહારના જમુઈમાં સીઆરપીએફ જવાનોની ગાડી પુલ પરથી નીચે પડી. અકસ્માતમાં 4 જવાનો ઇજાગ્રસ્ત થયા, જે પૈકી 2 જવાનોની હાલત ગંભીર હોવાની પટવા રેફર કરાઈ. ઠગ સુકેશ ચંદ્રશેખર પર થયેલા મની લોન્ડરિંગ કેસમાં એક્ટર જેકલીન દિલ્હીની પટિયાલા હાઉસ કોર્ટમાં હાજર થઈ કોર્ટમાં રજૂ કરાશે. સપ્લિમેન્ટરી ચાર્જશીટ અને એફએસએલ રિપોર્ટ 18 એપ્રિલે થશે સુનાવણી. ભોજપુરી એક્ટર આકાંક્ષા દુબેનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યો. રિપોર્ટ પ્રમાણે આકાંક્ષાના પેટમાં મળ્યો ભૂરા રંગનો લિક્વિડ. આકાંક્ષા દુબેનો વારાણસીની હોટલમાં મળ્યો હતો મૃતદેહ. ઉત્તરપ્રદેશના ઇટાવામાં પોલીસે કરી કાર્યવાહી. ટ્રેકિંગ દરમિયાન જપ્ત કરાયું 158 કિલો ડ્રગ્સ. જમ્મુ કાશ્મીરના બનીહાલમાં પોલીસ અને સેનાએ આતંકવાદીઓના ઠેકાણાનો કર્યો પર્દાફાશ. ભારે માત્રામાં હથિયારો અને દારૂગોળા જપ્ત કરાયા. હવે રશિયાના એક મોટા અધિકારીએ પણ છોડ્યો પુતિનનો સાથ. વિશિષ્ટ સુરક્ષાની ટીમમાં તૈનાત ઓફિસરે કર્યો યુદ્ધનો વિરોધ. રશિયા છોડ્યા બાદ પુતિનને ગણાવ્યો યુદ્ધ વિરોધી. ગાઝાપટ્ટી પર ઇઝરાયેલના હુમલાથી પશ્ચિમ એશિયામાં વધ્યો તણાવ. હમાસના અનેક વિસ્તારોમાં કરાયો હુમલો. અનેક વિસ્તારોમાં સર્જાઈ તારાજી. નાટોનું 31મો સભ્ય બન્યું ફિનલેન્ડ. આગામી સમયમાં સ્વીડન પણ જોડાય તેવી શક્યતાઓ. ફિનલેન્ડ સભ્ય બનતા રશિયા નારાજ. જવાબી કાર્યવાહી કરવાની આપી ધમકી. ફિનલેન્ડ નાટોનો સભ્ય બનતા નારાજ. પુતિને કરી એક્શન લેવાની તૈયારી. આર્કટિક મહાસાગરમાં પરમાણુ હથિયાર તૈનાત કરવાની દેખાડી તૈયારી. પેરુમાં ભારે હિમવર્ષા બાદ પૂરે મચાવી તબાહી. લોકોના ઘરોમાં ઘૂસ્યા પાણી. અનેક શહેરોમાં જળબંબાકારની સ્થિતિ. રશિયા સાથેના યુદ્ધ વચ્ચે પોલેન્ડ પહોંચ્યા યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી. સુરક્ષા વચ્ચે ટ્રેન મારફતે પોલેન્ડ ગયા હતા યુક્રેનના રાષ્ટ્રપતિ. પોલેન્ડ સરકારે વ્હાઇટ ઇગલ એવોર્ડ યુક્રેનના રાષ્ટ્રપતિનું કર્યું સન્માન. અમેરિકાના બોસ્ટનમાં લોગન ઇન્ટરનેશનલ એરપોર્ટની બહાર એક બસે ભારતીય મૂળના વ્યક્તિને મારી ટક્કર. આંધ્રના રહેનારા વિશ્વચંદ કોલ્લા એરપોર્ટ ઉપર પોતાના મિત્રની રાહ જોઈ રહ્યા હતા અને ત્યારે જ બસે ટક્કર મારતા તેઓનું મોત થયું. ચંદ્ર પર કાયમી માનવ વસાહત બનાવવા નાસાનું વધુ એક પગલું. 2024ના મૂન મિશન માટે નાસાએ એક મહિલા સહિત જાહેર કર્યા 4 અવકાશ યાત્રીઓના નામ. 50 વર્ષ બાદ નાસાએ હાથ ધર્યું નવું સાહસ. બાંગ્લાદેશમાં ઢાકાની કાપડ માર્કેટમાં લાગી ભીષણ આગ. દુર્ઘટનામાં 8 લોકો ઘાયલ. ભીષણ આગમાં 3000 દુકાનો બળીને ખાક. સેન્ટ પીટર્સબર્ગ બ્લાસ્ટ બાદ યુક્રેને રશિયા પર હુમલો કર્યો. ઓદેસામાં ડ્રોનથી બોમ્બ ફેંક્યા. સમગ્ર વિસ્તાર તબાહ થયો.
पॉनस्टार केस में मॉनहेटन कोर्ट में हाजर थे डोनाल्ड ट्रम्प। कोर्टे ट्रम्प पर लगवाया 34 आरोप। अमेरिका पूर्व राष्ट्रपति पोताने निर्दोष गणाव्या। कोर्ट में हाजर थे पहला ट्रम्पे कर्यु सरेन्डर। इजरायले सीरियाना एक एरक्राफ्ट ने तोड़ी पाड्यो। इजरायलनी सेनाए कर्यो दावो एरक्राफ्ट सीमा में प्रवेश करवानो प्रयत्न करतो होवाथी एरक्राफ्ट ने तोड़ी पड़ायो। पाकिस्तानु अर्थतंत्र छे खतरा में। पाकिस्तानी रूपियो डॉलर नी सामे 287.29 पर पहुंचो। चीन के साउदी अरेबिया जो पाकिस्तानी बहारे नहीं आवे तो हजी वधारे कफोड़ी थशे पाकिस्तान की स्थिति। अमेरिकाना सीरिया में ड्रोन स्ट्राइक दरमियान एक सीनियर आईएसआईएस कमांडर मार्यानो दावो कर्यो। कमांडर नुं नाम खालिद अयद अहमद अल जबोरी हतु। आ यूरोप में आतंकी हुमलानी प्लानिंग माटे जवाबदार हतो। समाचार सुपरफास्ट में अत्यारे बस आटलो ज। रजा आपशो। नमस्कार।